नमस्कार विद्यार्थी मित्रों, आज आप BSM 2 में भारतना आदिवासी पेपर में आर्थिक व्यवस्था अनु अर्थ स्वरूप और जीवन निर्वाह रीतों समझीशू। तो फर्स एवं कहे तम आर्थिक व्यवस्था सामुदायिक जीवन महत्व पासू है। तो समाज सांस्कृतिक और सामजिक मणखा घड़तर में अगत्य भाग भजवे। आदिवासी आर्थिक व्यवस्था संस्कृति ने समझा खूबज उपयोगी निवड़े। आर्थिक व्यवस्था अर्थ समझिए तो राल्फ पिलिंगटन मत मुजब मानवी भौतिक जो जरूरिया सतोषवा उत्पादन की व्यवस्था मैं उत्पादित वस्तुओं वितरण समुदाय में महिती के मलिकी अधिकार नक्की करने गोठवायेली व्यवस्था ने आर्थिक व्यवस्था कहवाये। जयरे जॉर्ज डाल्टन मते बधा समाजों व्यक्तिगत अने समुदाय जीवन जीवन माटे भौतिक साधनों पूरा पाड़वानी माळखाकीय गोठवण मुश्किल धरावे छे। जे आवी माळखाकीय गोठवण माटेना नियमों ने आर्थिक व्यवस्था कहेवामां आवे छे। त्यारे मजूमदार अने मदन एवं कहे छे के आर्थिक व्यवस्थानो अर्थ आपता आर्थिक व्यवस्था लघुत्तम मेहनत अने खर्च द्वारा समाजनी रोजबरोजनी जरूरियातोनी परिपूर्ति ने माटे मानव संबंध अने मानव प्रयत्नोना संगठन अने व्यवस्थानी बनेली छे। ते मर्यादित साधनों द्वारा अमर्यादित जरूरियातोनो महत्तम संतोष मेळवा माटेनो प्रयास छे। मजूमदार अने मदन कहेशे तेम आर्थिक व्यवस्थानी आ व्याख्या प्रागैतिहासिक समाजनी आदिवासी समाजनी आधुनिक समाजनी आर्थिक व्यवस्था ने लागू पड़े छे। आम छता आ त्रणेय समाजनी अर्थव्यवस्था स्वरूप भिन्न छे। आदिवासी अर्थव्यवस्था अर्थ ने अनुलक्षीने विद्यार्थी अने राय नोंधे छे तेम के आर्थिक व्यवस्था बे बाबतों ने सूचित करे छे। एक उत्पादन की रीत अने बीजू उत्पादन माळखो तथा तेनी साथीना संबंधों। उत्पादन की रीत अने उत्पादन अंगे की आर्थिक प्रवृत्ति की प्रयुक्ति के रीत तथा संगठन ने ते सूचित करे छे। उत्पादन माळखुं तथा तेनी साथेना संबंधों एटले उत्पादन प्रवृत्तियों में वर्ग संबंधों तथा विभिन्न वर्गों वच्चे उत्पादन वितरण। बीजो एनो पॉइंट है जी समझिए आपणे आर्थिक व्यवस्था स्वरूप। तो भारतना आदिवासी अर्थव्यवस्था स्वरूप निरूपण करता विद्यार्थी अने राय नोंधी छे के आदिवासी समुदाय सामाजिक आर्थिक माळखुं बिन आदिवासी समुदायों में सामाजिक आर्थिक माळखाथी भिन्न छे। आदिवासी अर्थव्यवस्था की विशिष्टताओं ने अनुलक्षी ने आदिवासी अर्थव्यवस्था स्वरूप नीचे मुजब वर्णवामां आव्यु छे। वन एमां पहलो पॉइंट छे जे वन आधारित अर्थव्यवस्था। आदिवासी मूळ निवास स्थान वन के जंगल छे। तेमनी अर्थव्यवस्था अने कुदरती वातावरण के मूल निवासस्थान जंगल वच्चे गाढ़ संबंध रहेलो छे। द्वीपों में वसवाट करता आदिवासीओ में अपवाद रूप छे अने तेओ आदिवासीओ दरियाई जे पैदाश होय छे तेनी पर आधार राखे छे। आदिवासीओनी अर्थव्यवस्था जंगलनी आसपास फरती रहे छे अने आदिवासीओ तेमनी घणी जे जरूरियातो तेमना रहेठाणना विस्तारना जंगलमां थी ज मेळवे छे। जंगलमांथी उपलब्ध थता फळ फूल कंदमूळ वगैरे जे बाबतो छे जीवड़ा कबूतर कूकड़ो अन्य पंखीओ वानर ससलू डुक्कर वगैरे नो तेओ खोराक तरीके उपयोग पण करे छे। बिहारना बिश्नोर अने आंध्र प्रदेशना चेचू ओरिस्साना जोंग केरलना काडर अने तमिलनाडुना पलियन अने पनियन वगैरे आदिवासीओ जंगलों पर आधार राखे छे।
જંગલની વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિ તેઓના ખોરાકની મુખ્ય સ્ત્રોત છે. છોટા નાગપુરના બિરહોર તેમના નિર્વાહ માટે જંગલની પેદાશ ઉપર ઘણો આધાર રાખે છે. સંથાલ પરગણાના માલેર ડુંગરની ટેકરીઓ ઉપર ખેતી કરે છે તેઓ પણ તેમના જંગલમાંથી ઉપલબ્ધ ખાદ્ય સામગ્રી ઉપર ઘણો આધાર રાખે છે. મુંડા જેવા કૃષિકાર આદિવાસીઓ છોટા નાગપુરના ઓરણ અને હો તેમના જંગલ ઉપર ઘણો આધાર રાખે છે. પશ્ચિમ ભારતના ભીલ મહુડા અને બીડીના પાન જેવા પાન માટે જંગલ ઉપર આધાર રાખે છે. બિહારના ટોપલા બનાવનારા મહાલી તેમના નિવાસ સ્થળના જંગલમાંથી વાંસ મેળવે છે અને હિમાચલ પ્રદેશના જે આદિવાસી લોકો છે એ પશુપાલકો અને ઘેટા તેમજ બકરાનો ઉછેર કરે છે. આમ આદિવાસીઓની અર્થવ્યવસ્થા એ વન આધારિત અર્થવ્યવસ્થા છે. બીજો પોઈન્ટ છે ઉત્પાદન ઉપભોગ અને એ શ્રમનું એકમ કુટુંબ. તો આદિવાસીઓમાં ઉત્પાદનની ઢબ પારિવારિક કે ઘરેલું છે. આદિવાસી અર્થવ્યવસ્થામાં ઉત્પાદનનું એકમ કુટુંબ છે. આર્થિક પ્રક્રિયામાં કુટુંબ પ્રત્યક્ષ રીતે પ્રવૃત્ત રહે છે. આર્થિક પ્રક્રિયાનું નિયમન પણ કુટુંબ કરે છે. કુટુંબના બધા સભ્યો મળીને ઉત્પાદનનો એકમ રચે છે. તેઓમાં ઉંમર અને લિંગના પાયા ઉપર શ્રમ વિભાજન થયેલું હોય છે. ઉત્પાદન માટે કામની વહેંચણી કુટુંબ દ્વારા થાય છે અને નિર્ણયો કુટુંબ દ્વારા લેવાય છે. ઉત્પાદન પણ કુટુંબ માટે થાય છે. બીજા ઘરોની વ્યક્તિઓનો સહકાર પણ મેળવે છે. જેઓ તેમના સગપણ સંબંધીઓ હોય છે તેમના માટે ઉત્પાદન માટે કુટુંબ આવશ્યક સાધનો ધરાવે છે. આ સાધનો સાદા અને સહેલાઈથી બનાવી શકાય તેવા હોય છે. બાળકોને જંગલમાં પશુઓ ચરાવવા મોકલવામાં આવે છે. કેટલાક બાળકો તેમની માતા કે બહેન અને જંગલમાં ખાદ્ય સંકલન માટે સાથે લઈ જાય છે. યુવકો પારિવારિક જીવ ઉત્પાદનની ધરી સમાન છે. ખેતર તૈયાર કરવું, વાવણી કરવી, લણણી કરવી, કાપણી કરવી, કૃષિ કાર્યમાં યુવકો સહભાગી બને છે. તેઓ જંગલમાં ખાદ્ય પેદાશો એકત્ર કરવામાં, માછીમારીના કામમાં, શિકાર કરવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. હો કુટુંબમાં બાળકો પશુઓ ચરાવે છે અને યુવકો ખેતર અને જંગલમાં કામ કરે છે. તો અહીંયા બાળકો પણ પશુઓ ચરાવી અને વ્યવસાય કરે છે અથવા તો કુટુંબના વ્યવસાયિક કાર્યમાં મદદરૂપ થાય છે. યુવાન સ્ત્રીઓ ઘરકામ ઉપરાંત ડાંગરની રોપણી કરવી, પાક લણવા જેવા કામો કરે છે. વૃદ્ધો ઘર સંભાળે છે. આમ જીવન નિર્વાહ માટે સમગ્ર કુટુંબ એકબીજા સાથે રહી અને કામ કરે છે. સંથાલ પરગણાના માલેર આદિવાસીઓ ટેકરીઓ ઉપર ખેતી કરે છે. તેઓમાં કુટુંબના દરેક સભ્ય આર્થિક પ્રવૃત્તિમાં જોડાય છે. ફરતી ખેતી કરતા આદિવાસીઓમાં યુવાનો જંગલના કામ ઝાડ કાપે છે. સ્ત્રીઓ અને પુરુષો તે સાફ કરીને ખેતર તૈયાર કરે છે અને પછી ખેતરમાં વાવણી કરે છે. તેઓમાં ખેતરની દેખભાળ આખું કુટુંબ કરે છે. શિકાર અને ખાદ્ય સંકલન કરતા બિરહોરમાં તેમની આર્થિક પ્રવૃત્તિમાં આખું કુટુંબ જોડાય છે. મહાલી આદિવાસી કારીગરો છે. તેઓ ટોપલા બનાવે છે અને આ કામમાં પણ સમગ્ર કુટુંબ જોડાય છે. પણ મોટા ટોપલા બનાવવાનું કામ મુખ્યત્વે પુરુષો કરે છે. સ્ત્રીઓ પંખા અને સાદડી બનાવે છે. બાળકો તેમની માતાને ઘરકામમાં મદદ કરે છે. આ મધ્યપ્રદેશના લોક કલાકાર નટમાં ખેલ કરવામાં આખું કુટુંબ જોડાય છે. તેમાં યુવાન છોકરા છોકરી સંગીતના સાધનો અને મોટા અવાજ દ્વારા લોકોને આકર્ષવાનું કામ કરે છે. બિરહોર આદિવાસીમાં પતિ પત્ની અને બાળકો સમૂહમાં જંગલમાં કામ કરે છે. જંગલમાંથી તેઓ રેસા એકત્ર કરે છે અને તેમાંથી દોરડા બનાવે છે. આ કામ
પારિવારિક કક્ષાએ થાય છે. તેઓ જંગલમાં 2-3 દિવસ રહીને અઠવાડિયું ચાલે તેટલી કાચી સામગ્રી સાથે લેતા આવે છે અને ઘરે આવીને પરિવારના સભ્યો મળીને દોરડા બનાવે છે. આદિવાસીઓમાં ઉંમર અને લિંગ મુજબ કાર્ય વિભાજન થયેલું હોય છે. તેઓમાં લૈંગિક શ્રમ વિભાજન થાય છે. પુરુષો સ્ત્રીને શારીરિક રીતે નબળી માને છે. પુરુષ અને સ્ત્રીને તેમની શારીરિક ક્ષમતા મુજબ કાર્ય સોંપવામાં આવે છે. લિંગના આધારે ભૂમિકા વિભેદન થયેલું હોય છે અને જંગલમાં શિકાર કરતી આદિજાતિઓ જેવી કે બિહારના બિરહોર, આસામના કુકી કોન અને કોનકાક, ઓરિસ્સાના જુઆંગ, મધ્ય આંધ્રપ્રદેશના ચેચુ, કેરળના કુરુમ્બા વગેરેમાં પુરુષો શિકાર કરવાનું અને સ્ત્રીઓ ખાદ્ય સંકલનનું કામ કરતી જોવા મળે છે. આવી જ રીતે ફરતી ખેતી કે સ્થાયી ખેતી કે સાદી ખેતી કરતાં પશુપાલન કરતાં તેમજ કારીગર પ્રકારના આદિવાસીઓમાં પુરુષો મહત્ત્વના અને મહેનતના કામો કરે છે, પણ સ્ત્રીઓને પુરુષ કરતાં હળવા કામો સોંપવામાં આવે છે. વસ્તુ